ભગવાન અને ભગવાનના જે મુક્તાત્માઓ એમનું સાનિધ્ય એ નૈમિષારણ્ય ક્ષેત્ર છે. આપણે જે સ્થાનમાં બેઠા છીએ ને આ નૈમિષારણ્ય ક્ષેત્ર છે. આ ઘનશ્યામ પ્રભુનું સાનિધ્ય, સમરંગાદી સાંઈ બાપાનું સાનિધ્ય આ પરિસરમાં, આ સંકુલમાં પગ મૂકતાની સાથે જ દિવ્ય શાંતિનો સંચાર થાય છે. અહીં બંધુ બાપાના શબ્દો કહીએ તો તમે જે ધારો ને એ તમારું સિદ્ધ થાય એવું છે કે લો. શ્રીજી મહારાજ સારંગપુર મધ્ય બિરાજમાન છે અને એકાદશીનો દિવસ છે અને મહારાજે શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંધની કથાનો આરંભ કરાવ્યો છે. શ્રીમદ ભાગવતની કથાને શરૂઆતમાં જ, પ્રથમ સ્કંધની શરૂઆતમાં જ શ્રોતા એવા શૌનક વગેરે ઋષિઓ પુરાણી સૂતને અનેક પ્રશ્નો કરે છે. આ શું, આ શું, આ શું, આ કેવી રીતે? એમાંનો એક પ્રશ્ન કરે છે, મનોમય ચક્ર એની જે ધારા જ્યાં કુંઠિત થાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. મનોમય ચક્ર, એની ધારા, એની કુંઠિતતા અને નૈમિષારણ્ય ક્ષેત્ર. તો પ્રથમ નૈમિષારણ્ય ક્ષેત્ર એ શું છે? તો શૌનક વગેરે 88,000 ઋષિઓ, કેટલા 88,000 ઋષિઓ અને કથાના વક્તા સૂત પુરાણી જ્યાં જઈને શુભ કાર્યનો આરંભ કરે, ભગવાનની કથાનો શ્રવણ માટેનો આરંભ કરે કે કંઈક ભગવાનના જપ તપ માટેનો આરંભ કરે, જ્યાં થોડું કાર્ય થાય તો અસુરો વિઘ્ન નાખે, એમનું કાર્ય સફળ થવા દે નહીં. અહીંથી મૂકી બીજે જાય. અહીં કરતા હોય કોઈ આને હાડકા નાખે તો શું થાય? કહો, ડખો કરે શું થાય? પણ ભગવાન ભજવા છે એટલે મૂકીને બીજે જાય, હાલો એમનાથી દૂર. અહીંયા જાય ત્યાં પણ વિઘ્ન પડે. આ જ્યાં જ્યાં જાય ત્યાં વિઘ્ન પડે. ભગવાન ભજવાની શાંતિ ન મળે. એટલે બધા શૌનક વગેરે ઋષિઓ બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજી પાસે જઈને કહ્યું કે બ્રહ્માજી, આ સૃષ્ટિના રચયિતા તમે છો કે, તો કે તમારી સૃષ્ટિમાં એવું કોઈ સ્થળ ખરું કે? અમને એવું સ્થળ બતાવો ને જ્યાં શાંતિથી ભગવાન ભજી શકીએ, કોઈ વિઘન ના આવે. કે એમની સાચી ભાવના હતી. બ્રહ્માજીએ કહ્યું કે હા તમને બતાવું કે બતાવો. કે એમ કે બ્રહ્માજીએ એક અસ્ત્ર લીધું. શસ્ત્ર અને અસ્ત્ર, શાસ્ત્રમાં શબ્દ શસ્ત્ર અને અસ્ત્ર આવે. શસ્ત્ર એટલે હાથે પકડીને મારી શકાય. શું? શસ્ત્ર હાથમાં પકડે, તલવાર શસ્ત્ર કહેવાય. હાથમાં પકડીને મારવાનું, હાથમાં શસ્ત્ર હાથમાં રહે. અને અસ્ત્ર એટલે અસુક્ષેપણે, પાણીની ધાતુ છે, અસુક્ષેપણે ફેંકવું. જે આપણા હાથથી ફેંકાય આપણે જુદું પડે અને જેને સામેની કાર્ય સિદ્ધિ કરે, પ્રાણ હરે જે કરવું હોય એ જે ફેંકાય એ બધું અસ્ત્ર કહેવાય. હાથે પકડીને મરાય એ શસ્ત્ર કહેવાય. એટલે બ્રહ્માજીએ એક અસ્ત્ર હાથમાં લીધું, એક ચક્ર હાથમાં લીધું અને એ ચક્ર એનું નામ નિમિષ હતું. એક જોરદાર દાંતા એના, ધારદાર દાંતા,
કાપી નાખ્યા ભેગા. બરોબર હાથમાં લઈને વેગ આપ્યો અને વેગ આપીને પછી છોડ્યું અસ્ત્ર. રસ્તામાં જે કઈ ઝાડ વૃક્ષ પર્વત બધાને કાપતું છેદતું જાય. બ્રહ્માજીએ કહ્યું કે જવાની પાછળ પાછળ કે આ અસ્ત્ર જ્યાં એની ધારાઓ બધી ઘસાઈ જશે, દાંતા ઘસાઈ જશે અને એનો વેગ શાંત પડી જશે, જ્યાં સ્થિર થશે કે એક ક્ષેત્ર તમારે માટે ભગવાન ભજવાની ક્રિયાને માટે શ્રેષ્ઠ સ્થાન છે કે જાઓ, તમને કોઈ વિઘ્ન નહીં લાગે કે આગળ અસ્ત્ર જાય છેદતું ભેદતું, પાછળ 88,000 ઋષિઓ જાય. જતા જતા એ અસ્ત્ર એની ધારાઓ બધી છેદાઈ ગઈ, શાંત થઈ ગઈ, ઘસાઈ ગઈ અને વેગ પણ શાંત થઈ ગયો, સ્થિર થયું જાય. અહીંયા શૌનક વગેરે 88,000 ઋષિઓ ભગવાનનું શાંતિથી ધ્યાન ભજન કથા વાર્તા એને કરે છે. આ શાસ્ત્રીય કથા. નૈમિષારણ્ય ક્ષેત્ર એટલે શું? નિમિષ નામનું અસ્ત્ર અને જે અરણ્ય કહેતા જંગલ, જ્યાં એ બ્રહ્માજીનું છોડેલું નિમિષ નામનું અસ્ત્ર, એનો વેગ પણ શાંત થયો, એની ધારાઓ પણ ઘસાઈ ગઈ, એ જે સ્થાન એ નૈમિષારણ્ય ક્ષેત્ર. આ નૈમિષારણ્ય ક્ષેત્રની વાત થઈ. હવે મનોમય ચક્ર એ શું? મુક્તાનંદ સ્વામી પ્રશ્ન કરે મહારાજને. અને ધારા એ શું? અને કુંઠિત થવી એ શું? કે આધ્યાત્મિક અર્થ. જેમ પ્રથમ પ્રકરણનું 10મું વચનામૃત છે. શ્રીજી મહારાજે નીલકંઠ વર્ણી વેશે સાધુરામની સેવા કરી, એનો આખો આધ્યાત્મિક અર્થ ઈશ્વર બાપે બાપાશ્રીને કહ્યો અને બાપાશ્રી 49ની વાતમાં પહેલા ભાગની આખો આધ્યાત્મિક અર્થ સમજાવ્યો. પ્રથમ પ્રકરણનું 70મું વચનામૃત, છેલ્લો પ્રશ્ન. 2 પ્રવચનની પૂર્વે આપણે વાત કરી હતી ચોરના દૃષ્ટાંતની. અહીંયા મહારાજે ચોરનું દૃષ્ટાંત આપ્યું. ઈશ્વર બાપાએ બાપાશ્રીને પ્રશ્ન કર્યો, બાપા એ ચોર શું, ગામ શું, સગા, બધો આધ્યાત્મિક અર્થ શું? અને બાપાશ્રીએ એનો આધ્યાત્મિક ઉત્તર પોતાની પહેલા ભાગની વાતમાં 111મી વાતમાં ઉત્તર આપ્યો છે બાપાશ્રીએ. અહીંયા મહારાજ મુક્તાનંદ સ્વામી પ્રશ્ન કરે છે, એ મનોમય ચક્ર તે શું? અને ધારા તે શું? અને એ ધારા કુંઠિત થાય એ શું? અને એવું નૈમિષારણ્ય ક્ષેત્ર એ શું? કે તમે મહારાજ કૃપા કરીને કહે છે કે સ્વામી, મનોમય ચક્ર એ મનને જાણવું. મન છે ને, મન એ પણ એવું ચંચળ છે. એ અસ્ત્ર કરતા પણ મનનો વેગ તો જબરો છે. અહીં બેઠા બેઠા અમેરિકા પહોંચી જાય ક્ષણમાં. આફ્રિકા, લંડન, બાવળા, વડોદરા, વાર લાગે. અને ગમે એટલું પકડીએ તોય એનો પકડવું કાઠું છે. ગીતામાં ભગવાને અર્જુનને ઉપદેશ આપતા કહ્યું, અર્જુન કહે કે આપ વાત બધી સાચી કહો છો તે, પણ મન તો બહુ ચંચળ છે. કે પવનને શાંત કરી શકાય? પવન એને ક્યારે શાંત કરી શકાય નહીં. તળાવ, સમુદ્રમાં મોજાને શાંત કરી શકાય? લાગે કે શાંત છે તળાવ, પણ નાના નાના મોજા તો આવતા હોય. હો, દરિયો શાંત છે. શું કહીએ આપણે? દરિયો શાંત છે, પણ નાના મોજા તો ચાલુ જ હોય. મોટા ન હોય એટલે શાંત કહીએ. એમ મન આવવું છે. દરેક મનુષ્યનું મન આવવું છે. એમાં વેગ, સંકલ્પના તરંગ અખંડ ચાલ્યા જ કરે છે. શ્રીજી મહારાજે લોયાના 6થા વચનાત્મા કહ્યું તેમ, જો રજોગુણ વિશેષ વ્યાપ્યો હોય તો પર્વત જેવા મોજા ઉપાડે. શું ઉપાડે? જેમ પૂર્ણિમા હોય, ચાંદો ખીલ્યો હોય અને આ સમુદ્રમાં રમણે ચડ્યો સમુદ્ર, કેવા મોટા મોજા આપે. મોટી મોટી આગબોટને પણ ડૂબાડી દેવો.
પર્વત જેવા મોજા હોય, 100 ફૂટના મોજા ઉત્પન્ન થાય મધ્ય સાગરમાં, તો મોટી ઇમારત સામે આવતી હોય એવું લાગે, એમ થશે ભાઈ. એમ મનના વેગ આવા છે. સંકલ્પ, મન ક્યારે શાંત થતું નથી હો, અને મન ક્યારે ઘરડું થતું નથી. બાળકમાં એવડું મન હોય, યુવાનમાં એ જ મન હોય, 50 વર્ષના થઈએ કે 80 વર્ષના થઈએ, મન તો એ જ છે ને એવું જ વેગીલું છે. ફક્ત શરીર સાથ ના આપે વૃદ્ધાવસ્થા આવે એટલે જો બાપા કે નાનપણથી ભગવાન ભજવાના ઢાળા ન પાડ્યા હોય ને તો ઘડપણમાં બહુ કાઠું પડે. ઘડપણમાં બહુ કાઠું પડે. આ જે મન છે ને એ કે મનોમય ચક્ર છે કે, અને આ મન ઇન્દ્રિયો દ્વારા આવીને વિષયને ગ્રહણ કરે છે. આ ઇન્દ્રિયો 10 ઇન્દ્રિયો, 5 જ્ઞાન ઇન્દ્રિયો અને 5 કર્મ ઇન્દ્રિયો, એ જે ચક્ર અને 10 ધારાઓ છે આ, અને તેજલી ધારાઓ છે હો. ગમે એટલું પકડીએ તો પણ આમ નજર હાલી જાય હો. રસ્તામાં જતા હોઈએ, ઘણો વિચાર રાખીએ તો પણ કોઈ પસાર થાય, નજર ખેંચાઈ જાય. શું? મન અને ઇન્દ્રિયો કેવા છે? ગમે એટલો નિર્ણય કર્યો કે આ પ્રકારનું નથી ખાવું, હો, હેરાન કર્યા હોય આપણને. શું કર્યા હોય? કોઈ વખત ખવાઈ ગયું હોય, પછી હેરાન કર્યા હોય, બરોબર. પણ થોડોક સમય જાય, એટલે થોડોક સમય થોડા દિવસો ગયા હોય ને પછી એ જ વસ્તુ ખાવાની ભાવતી હોય ને, મન રહ્યા નહીં હો. આ એનો વેગ છે. શું છે? બહુ ધારાઓ એની તીક્ષ્ણ છે. વિષયમાં ચાલી જ જાય છે એનો પ્રવાહ. આ જે જ્ઞાન ઇન્દ્રિયો અને કર્મ ઇન્દ્રિયો જે ધારાઓ છે, આ મનરૂપી ચક્ર, આ 10 ઇન્દ્રિય રૂપિયાની ધારાઓ, અને વિષયમાં ચાલ્યું જવું, માર્ગ વિષયમાં ચાલ્યું જવું, એ એનો વેગ છે. શું છે? ગમે એટલા વાળે તો ન વરાય. ગમે એટલો ઉપદેશ આપણને આપવામાં આવે ને તો પણ ઉપદેશ કાંઈ કામ કરે નહીં. ગુરુ ગમે એટલો ઉપદેશ આપતા હોય, ઉપદેશકો ગમે એટલો ઉપદેશ આપતા હોય, પણ વેગ લાગે ને ત્યારે ઉપદેશકનો ઉપદેશ કામ લાગે નહીં, અને ખેંચી જ જાય. આ એની તીક્ષ્ણતા છે, વેગ છે. આ મન જ્યાં શાંત થાય, એની ધારાઓ જે ઇન્દ્રિયો એ પોતપોતાના વિષયમાં ખેંચાય નહીં, ભગવાનમાં રહે. શું રહે? એ ભગવાનના સ્મરણમાં મન રહે. નેત્ર શ્રોત્ર ભગવાનના કથા કીર્તનમાં શ્રોત્ર રહે, ભગવાનના દર્શનમાં નેત્ર ચક્ષુ ઇન્દ્રિય રહે. એમ દરેક જ્ઞાન ઇન્દ્રિય ભગવાન સંબંધી ક્રિયામાં જોતરાયેલી રહે. કર્મ ઇન્દ્રિય કહીને ભગવાન સંબંધી ક્રિયાઓ થાય, અને ચાહે એવો વિષય આવે તો પણ ખેંચાય નહીં. ત્યારે મહારાજ કે મનરૂપી ચક્ર અને ઇન્દ્રિયરૂપી ધારાઓ એ કુંઠિત થઈ કહેવાય. ત્યાં ભગવાન દૃષ્ટાંત આપે છે. કેમ ખબર પડે? તો કે ધનુષ ઉપર બાણ ચડાવીએ અને બાણ ઉપર ફણું લગાયેલું હોય, ફળ લગાયેલું હોય. ધનુષ અને બાણ લાકડાના હોય, વાંસના હોય. પણ ફળો ને ફળ એ લોખંડનું હોય કે પિત્તળનું, એવું ધારદાર તો થાય ને. એ ચડાવીને પછી ખેંચીને છોડે તો સામે ધાર નિશાનમાં એ બાણ ઘૂસી જાય. શું થાય? પેલી માટીની ભીતો ગામડામાં પેલા હતી, બધી માટીના ઘર, બધા આમ ચોડે ચોટી જાય અંદર. ફણું આગળ હોય તો, અને આગળથી ફળ કાઢી લીધું હોય પછી ગમે એટલા વ્યક્તિને મારો ભટકીને પાછું પડે, ઉથળકીને. શું થાય? એમ
ઇન્દ્રિયોના જે માઇક વિષયમાં વેગ છે ને એ ફણા જેવા, એટલે ચોટી જ જાય. પછી સત્સંગ કરતા કરતા, સત્પુરુષનું સેવન કરતા કરતા જ્યાં સત્પુરુષ રહેતા હોય એનું સાનિધ્ય એ આ ક્ષેત્ર છે, નૈમિષારણ્ય ક્ષેત્ર છે. બાપાશ્રીની વાતમાં પ્રસંગ આવે છે, પેલા કેરાનો છોકરો એના બાપના ખોળામાં મળી ગયો, લઈને ઈશ્વર પણ ખોળામાં નાખ્યો. સ્વામી કે મને ભળાવ્યો કે એનો ભાવ શું હતો કે આ છોકરાને સાધુમાં નાખવું, જીવ તો કરશે કે. બાપા કે સ્વામી પાણી પાવ કે. બાપાએ આશીર્વાદ પણ ઈશ્વરે પાણી પાયું, છોકરો જીવતો થયો. બાપા કે આ નૈમિષારણ્ય ક્ષેત્ર છે કે, તો છોકરો જીવી ગયો કે. એમ ભગવાન અને ભગવાનના જે મુક્તાત્માઓ એમનું સાનિધ્ય એ નૈમિષારણ્ય ક્ષેત્ર છે. આપણે જે સ્થાનમાં બેઠા છીએ ને આ નૈમિષારણ્ય ક્ષેત્ર છે. આ ઘનશ્યામ પ્રભુનું સાનિધ્ય, સામળંગ આદિ સાંઈ બાપાનું સાનિધ્ય આ પરિસરમાં, આ સંકુલમાં પગ મૂકતાની સાથે જ દિવ્ય શાંતિનો સંચાર થાય છે. આ નૈમિષારણ્ય ક્ષેત્ર છે. ભગવાનનું ને મુક્ત પુરુષોનું પરંપરાનું પ્રાગટ્ય, પ્રત્યક્ષતા હાજર છે. આવું આ ક્ષેત્ર. બાપા કે મહારાજ કહે છે જ્યાં ભગવાન અને ભગવાનના આવા સાધુ કહેતા મુક્ત પુરુષ રહેતા હોય એનું સાનિધ્ય એ નૈમિષારણ્ય ક્ષેત્ર છે. મુમુક્ષુનો સમાગમ કરે ને એટલે એમના સમાગમે કરીને, એમના યોગે કરીને, એમની આજ્ઞાનું પાલન કરવે કરીને આપણા ઇન્દ્રિયોના વેગ છે એ શાંત થાય છે. અને એક દિવસે પણ ન થાય. મહારાજ મધ્ય પ્રકારના પહેલા વચનામૃતમાં કહે છે, આ વાત સામે કોઈ જાણે હું એક દિવસે નિર્વાસનિક થઈ જાઉં તો ન થવાય. હો, એ તો મહારાજ કે મંડ્યો જ રહે, મંડ્યો જ રહે. એ મહિમાનો વિચાર કર્યા કરી આખું શું કરવાનું, કેમ શાંત થાય ઇન્દ્રિયોના વેગ. તો આ સાનિધ્યમાં બેસીને એ ઘનશ્યામ પ્રભુ, સ્વામી બાપા, આપણી નાદવંશીય પરંપરા જે બધી મળી છે એનો મહિમાનો આકારે વૃત્તિ કરવા, બસ મહિમાનો વિચાર કરો. હું કેવો ભાગ્યશાળી છું, મને પ્રગટ ભગવાનનો યોગ મળ્યો. એમની જે ગંગાના સ્ત્રોત જેવી અસ્ખલિત વહેતી, અતૂટ વહેતી એવી આ નાદવંશીય પરંપરા, એનો મને યોગ મળ્યો. એના ચરણોમાં મને વાસ મળ્યો, રહેવા મળ્યું છે. હું બહુ ધન્ય ભાગ્યશાળી છું. જેટલા બંધુઓ આપણે ભાગ્યશાળી મનાય ને, મહિમા સમજાય એટલે ભાગ્યશાળી મનાય. જેટલા ભાગ્યશાળી મનાય ને એટલી માઇકમાંથી વૃત્તિ પાછી વળે અને એમને ભગવાનના ભજનમાં જોડાય, ભગવાનના ધ્યાનમાં જોડાય, કથા વાર્તામાં જોડાય, જે ભગવાનની સત્ક્રિયાઓ છે એમાં જોડાય. અને એમાં જેટલા જોડાઈએ એટલી અંતરની શાંતિ વર્તે. આ ક્ષેત્ર મહારાજના શબ્દોમાં, બાપાશ્રીના શબ્દોમાં અને આપણી નાદવંશીય પરંપરાના શબ્દોમાં આ નૈમિષારણ્ય ક્ષેત્ર છે. મણિનગર ધામ, સામળંગાદિનો આશ્રય એ નૈમિષારણ્ય ક્ષેત્ર છે. અહીં બંધુ બાપાશ્રીના શબ્દોમાં કહીએ તો તમે જે ધારો ને એ તમારું સિદ્ધ થાય એવું છે કે લો આ ક્ષેત્રમાં જેવો આપણે સંકલ્પ કરીએ કે મારી આવી ભગવાનના માર્ગમાં મારે આગળ વધવું છે, આ બાબતમાં ધ્યાનમાં, જ્ઞાનમાં, જેમાં વધવું હોય એમાં આ સાનિધ્ય એવું છે ને કલ્પવૃક્ષ જેવું. જે સંકલ્પ કરીને મંડીએ ને એ કાર્ય સિદ્ધિ મળે. એટલે નૈમિષારણ્ય બંધુ ક્ષેત્ર આપણે શોધવા જવાનું છે. આપણને ક્ષેત્ર મળી ગયું છે. સામે ભગવાનનો પ્રગટ યોગ મળ્યો છે, મણિનગર ધામ મળ્યું છે, નાદવંશીય પરંપરાનો યોગ મળ્યો છે, સામળંગાદિનો આશ્રય મળ્યો છે. આપણે નૈમિષારણ્ય ક્ષેત્રમાં જ બેઠા છીએ. બસ હવે આ ક્ષેત્રમાં બેસી અખંડ આપણે શુભ ચિંતન કર્યા કરવાનું, સારી ક્રિયા કર્યા કરવાની. ઘણી વખત મન ન લાગતું હોય ને તો પણ શુભ ક્રિયામાંથી પાછું નહીં પડવાનું.
મન ન લાગતું હોય તો પણ કથા છે, વાર્તા છે, ધ્યાન છે, ભજન છે, માળા છે, માનસી પૂજા છે, જે કથા વાંચન પાળ વાંચન છે, કર્યા જ કરવાનું. તો મન ન બેસતું હોય ને એ મન બેસતું થઈ જાય. શું થાય? આને કરીને મન બેસતું થઈ જાય. પ્રથમ પ્રકરણનું 22મું વચનામૃત ટીકા. બાપાશ્રી કહે છે તો શું ભગવાનની સ્મૃતિ ન રહે? ગાયું તે ન ગાયા જેવું કહ્યું તો શું નહીં ગાવાનું? કથા વાર્તા કરવાની એ ભગવાનની સ્મૃતિ રહેવાનો માર્ગ, સાધન છે. એટલે મન ન બેસે તો પણ ઉત્તમ મુમુક્ષુ એવા આપણ સૌએ ભગવાનની ક્રિયા કર્યા જ કરવાની. અને કર્યા કરીશું ને તો આમનો સાથ છે, આમના ઉપર હાથ છે, આપણા ઉપર. તો બધું ધીરે ધીરે એવું મન બેસી જશે ને પછી એ જ સમયે એ જ વસ્તુ મન માગશે આપણું. ચાલો ધ્યાનનો સમય થયો છે, માનસી પૂજાનો સમય થયો છે, કથાનો સમય થયો છે, ચેષ્ટાનો સમય થયો છે. ખોરાક માગશે, પછી એનો ખોરાક થઈ જાય. શું થઈ જાય? જે અત્યારે વિષય રૂપી ખોરાક છે, ઇન્દ્રિયો અંતઃકરણને માઇક વિષયનો ખોરાક છે, હાલે. પણ પછી ધીરે ધીરે મંડ્યા પડ્યા હોઈએ તો આ દિવ્ય જે ભગવાનનું સુખ, બધા ભગવાનના સંબંધી વિષય એ આપણો ખોરાક થઈ જાય.